એકદમ રિફ્રેશિંગ, એકદમ યુનિક છે. તો આ કેવી રીતે બનાવવું એ જોવું હોય તો તમારે હવે આખો વિડીયો જોવાનો છે. સો ફ્રેન્ડ્સ, આપણે મોકટેલ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં જો અમે ગેસ ચાલુ કરી દીધેલો છે અને એક પેન લીધેલું છે. હવે સૌથી પહેલાં હું સાદું પાણી એડ કરું છું. તો આપણે થોડું પાણી એડ કર્યું. હવે એની અંદર જે આપણે જો કાળી દ્રાક્ષ લેવાની છે, એ ઓલરેડી મેં વોશ કરીને રાખેલી છે. અને મેક શ્યોર કે દ્રાક્ષ આપણે સ્વીટ હોય, થોડી એકદમ મેશ થયેલી ને એવી ના હોય, થોડી ફોર્મ ને એવી હોય તો તમારું સારું બનશે. તો જેવું પાણી થોડું ગરમ થાય એટલે આપણે દ્રાક્ષ એડ કરી દઈશું એવી રીતના. અને સાથે સાથે એક વસ્તુ એડ કરવાની, જો દ્રાક્ષ તમારી મીઠી હોય તો બી તમારે આ એડ કરવાનું એક કારણ છે એની પાછળ. તો હું શુગર એડ કરું છું 2 ચમચી જેટલી. તમે હની બી એડ કરી શકો છો, અથવા તમારે એવું થોડું એડિશનલ હેલ્ધી બનાવવું હોય, તમારે શુગર અવોઇડ કરવી તો કરી શકો છો તમે. પણ આઈડિયલી શુગર એડ કરશો તો એ પછી આગળ તમારે એ સારું પડશે. અને ફ્રેન્ડ્સ, આ બધું આપણું જે મિક્સચર છે આપણે એને થોડી વાર કૂક કરવાનું છે. તો આપણી દ્રાક્ષ અત્યારે આપણે મેક શ્યોર કે આપણી કૂક થઈ જાય પ્રોપર ત્યાં સુધી. અને આપણી ખાંડ બધી છે ઓગળી જવી જોઈએ. તમે દ્રાક્ષ કૂક લગભગ 7 to 8 મિનિટ્સ જેવી કૂક થશે. આમાં દ્રાક્ષ આપણી ફાટવા માંડે એટલે સમજી લેવાનું કે કૂક થઈ ગઈ છે. ફાટી જાય અને ફૂલાઈ જાય. સો ફ્રેન્ડ્સ, લગભગ કૂક થતાં 3-4 મિનિટ જેવું થયું છે. અને તમે જુઓ દ્રાક્ષ પહેલી સાઈડ છે કે ફાટી ગઈ છે એની રીતે જ. અને એનો કલર બી ચેન્જ થઈ ગયો છે. પહેલાં આપણે બ્લેક જેવી હતી એકદમ, હવે થોડી પર્પલ પ્લમિશ કલરની થઈ ગઈ છે. અને જે પાણી હતું એ બી કલર ચેન્જ કરવા માંડ્યો છે. તો હજી લગભગ હું થોડુંક આનો કલર ચેન્જ થાય ત્યાં સુધી કૂક કરીશ, કે પાણીનો કલર તમારે થોડો ડાર્કિશ થઈ જવો જોઈએ. તો આઈ થિંક 3 to 4 મિનિટ્સ હજી હું કૂક કરીશ. ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દઈશું. સો ફ્રેન્ડ્સ, આપણું મિક્સર કૂક કરતાં લગભગ 8 to 10 મિનિટ્સ જેવું થઈ ગયું છે. અને તમે જો દ્રાક્ષ એકદમ ફૂલાઈ ગઈ છે, ફાટી ગઈ છે અને પાણીનો કલર બી ચેન્જ થઈ ગયો છે. બિકોઝ મારું આ જે પેન છે થોડું રેડ છે એટલે મે બી તમને કેમેરામાં ન દેખાય. તો આપણે એક ટેસ્ટ કરીએ. જો સ્પૂન લીધેલી છે મેં, અને જો એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે પાણીનો. તો આ જે વાઇન રેડ કલર આવી ગયો છે આમાં. તો બસ હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આપણા મિક્સરને ઠંડુ થવા દેવાનું છે, નેચરલી એકદમ ઠંડુ. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈશું. ઓકે ફ્રેન્ડ્સ, આપણું મિક્સર એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. તો તમે મેક શ્યોર જ્યુસર કે મિક્સરમાં બી કરી શકો છો. તો હવે હું ભરી લઈશ. ફ્રેન્ડ્સ, એકદમ પીસી લીધેલું છે. હવે તમારી પાસે 2 ઓપ્શન છે. કાં તમે આને સ્ટ્રેન કરી શકો છો, અથવા એમને બી તમે લઈ શકો છો. તો દેટ ઇઝ અપ ટુ યુ. એકદમ તમારું ફાઇન જ્યુસર હશે કોલ્ડ પ્રેસવાળો તો લગભગ આ બધા તમારે નાના નહીં રહે. પણ મે બી આ જ્યુસરમાં થોડા રહેશે. પણ ડઝન્ટ મેટર, તમને કોઈ ટેસ્ટમાં ફેર નહીં પડે. સો ઇટ્સ અપ ટુ યુ નાઉ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જે બેઝ આપણી સિરપ હતી એ રેડી થઈ ગઈ. તમે જુઓ કેટલી મસ્ત કલર લાગે છે. અને મેં એકચ્યુઅલી આ બોટલમાં જારમાં ભરી લીધેલી છે. આ હવે તમે પ્રિઝર્વ બી કરી શકો છો. તો જ્યારે તમારું મન થાય પીવાનું ત્યારે બસ તમારે બોટલમાંથી થોડી કાઢવાની રહીએ. તો એક આ બેઝ આપણો રેડી થઈ ગયો છે. તો જો હવે આપણે એકચ્યુઅલ મોકટેલ બનાવીશું. તો હવે એ જોઈએ. તો એની માટે જો આપણે બસ આપણું સિરપ, સોડા વોટર કોઈ બી, અને બસ થોડો બરફ આઈડિયલી, આટલી જ વસ્તુ જોશે. બીજું કાંઈ આપણે નહીં જોઈએ આમાં. તો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કે મેં આઈસ ભરી લીધેલું છે. હવે આપણે સિરપ જે આપણી છે એ એડ કરીશું. 100% બધું આપણું નેચરલ જ છે આમાં. અને હવે આપણે સોડા એડ કરીશું. તમે સોડા અને આની સ્વીટનેસ કેટલી છે તમારા એના ઉપર તમે એડ કરી શકો છો. તો તમે આ પ્લસ માઇનસ આમાં કરી શકો છો. હવે સોડા. વાવ, એકદમ 5 સ્ટાર હોટેલ્સ કે એકદમ તમે ટ્રોપિકલ કન્ટ્રીઝમાં જઈને બધું આવું પીતા હોય એવી યાદ આવે છે કેરેબિયનમાં. અને બસ ફાઇનલી હવે એક્સ્ટ્રા મે બી લિટલ સ્ટર ઇફ યુ વિશ. નીડ નથી એવી ખાસ. અને આપણે બસ એક ઉપર ખાલી ગાર્નિશ કરીશું મિન્ટ. બહુ ટેસ્ટી છે ફ્રેન્ડ્સ. તો મને તો એ પીવાની ખૂબ મજા આવી ગઈ છે.
તમે બી આ રેસીપી બનાવો ફ્રેન્ડ્સ, અને અમને જણાવો કેવી બની આ રેસીપી. અને સાથે સાથે તમને એ બી કહેવાનું કે એવું નથી કે ફ્રેન્ડ્સ મેં સોડા રાખેલું તમારે સોડા રાખવી. તમે ઓન ઇટ્સ ઓન તમે આમાં પાણી બી નાખી શકો છો, અથવા ઓન ઇટ્સ ઓન જો તમારે શુગર તમારી આમાં તમે થોડી ઓછી નાખી હશે તો તમે એમને ફ્રેશ બી પી શકો છો, અથવા તમે કોઈ બીજું જ્યુસ બી એડ કરીને એવું ડિફરન્ટ મોકટેલ તમારી રીતે બનાવી શકો છો. અને આ તો લોંગ ટાઈમ રહેશે જ, આપણે એટલીસ્ટ 4-5 ડેઝ કંઈ નહીં થાય ફ્રીજમાં. તો બસ ઇટ્સ અપ ટુ યુ નાઉ, તમે કેવી રીતે કરો છો. તો બસ થેન્ક્સ ફોર વોચિંગ ફ્રેન્ડ્સ. આવી રીતે તમારી ચેનલ જોતા રહો. આપ દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.